ની ચકલાસી નગરપાલિકાના મહિલા કાઉન્સિલરનો પતિ ઝડપાયો છે. પોલીસે દારૂના જથ્થા સાથે મહિલા કાઉન્સિલરના પતિની ધરપકડ કરી છે. ભાજપ મહિલા કાઉન્સિલર જ્યોત્સનાબેન વાઘેલા પતિ સામે કાર્યવાહી કરાઈ છે. આરોપી રમેશ વાઘેલા પાસેથી 33,800 વિદેશી દારૂના જથ્થા સાથે એક પોલીસે અટકાયત કરી છે. ચકલાસી ડીસ્ટાફ પોલીસે આરોપી રમેશ વાઘેલા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી શરૂ કરી છે. તો સંવાદદાતા સંદીપ આપણી સાથે છે. જે પ્રમાણે જી સંદીપ, જે પ્રમાણે ચકલાસીના કોર્પોર કાઉન્સિલર પાસેના પતિ પાસેથી વિદેશી દારૂ પકડાયો છે, પોલીસે તેને પકડીને કાર્યવાહી હાથ ધરી છે, શું વિગતો મળી છે? ચોક્કસ વક્તવ્ય વાત કરવામાં આવે તો જે ચકલાસી નગરપાલિકા છે તેના વોર્ડ નંબર 4 જે કાઉન્સિલર કહેવાય એવા જ્યોત્સનાબેન છે, જ્યોત્સનાબેન ના પતિ છે રમેશભાઈ વાઘેલા, તેઓ આજે પોલીસના હાથે રંગે હાથે ઝડપાયા છે. કહી શકાય કે તેમના પાસેથી મસમોટો આજે મોટો 33,800 વિદેશી દારૂનો જથ્થો પકડાયો છે અને તેમને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવી ગયો છે. ખાસ કરીને ચકલાસીની વાત કરવામાં આવે છે, ચકલાસી નગરપાલિકા નડિયાદ અને આણંદ જિલ્લાની વચ્ચેનું એક વડ મથક આવેલું છે અને તેની વચ્ચેનો જે આ નગરપાલિકા છે અને આજે જયારે વોર્ડ નંબર 4 જે ભાજપના કાઉન્સિલર છે જ્યોત્સનાબેન, તેમના જ પતિ પોતાના ઘરની અંદર દારૂનો જથ્થો રાખેલો હતો અને પોલીસે બાતમીના આધારે તેમને પકડી પાડ્યા છે અને હાલ ચકલાસી પોલીસ દ્વારા પોલીસે તેમને જપ્ત અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલુ છે કે આ દારૂ ક્યાંથી લાવ્યા હતા, કેટલા સમયથી આ વસ્તુનો વેપાર કરી રહ્યા છે અને ક્યાં ક્યાં એ લોકો સપ્લાય કરતા હતા, તેને લઈને હાલ કહી શકાય કે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જી જી સંદીપ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.